हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને ચટપટા નવા મસાલા સાથે બાફેલા ગુવારનું શાક। તો ચાલો બનાવીએ સ્વાદિષ્ટ એવું આખા ગુવારનું શાક। તો ગુવારનું શાક બનાવવા માટે અહીં અમે 200 ગ્રામ આ રીતના જાડો ગુવાર લીધો છે। જાડા ગુવારને આ રીતના પાછળ અને આગળનો ભાગ કટ કરી લીધો છે અને ગુવાર સમારી આગળ પાછળનો ભાગ અલગ કરીને આ રીતે આખો જ રાખેલો છે। આજે આપણે બાફેલા ગુવારનું શાક બનાવશું અને આ શાક એક અલગ રીતે બનશે। તો ગુવાર બાફવા મૂકી દેશું। તો ગુવાર બાફવા માટે કુકરમાં આપણે 1 ગ્લાસ પાણી ઉમેરશું અને પાણીની સાથે ચપટી જેટલી હળદર ઉમેરી દેશું અને 5 ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું। આ રીતે પાણીમાં મીઠું અને હળદર ઉમેરવાથી ગુવારમાં એકદમ સરસ હળદર અને મીઠાનો સ્વાદ આવી જશે, જેથી શાક ખાવા ટાઈમે બિલકુલ ફીકું નહીં લાગે। અને જે ધોઈ અને સમારીને રાખેલો ગુવાર છે એ આપણે કુકરમાં ઉમેરી દેશું। અત્યારે આપણે આખી જ શીંગો રાખેલી છે, એનું કારણ હું તમને આગળ જણાવીશ કે આપણે આખી શીંગો શું કામે રાખેલી છે। તો હવે આ ગુવાર આપણે બાફી લેશું। કુકરમાં માત્ર 2 જ સીટી કરશું। હવે આપણો ગુવાર બફાય છે ત્યાં સુધીમાં આપણે શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ। તો મસાલા માટે અહીં અમે 3 ચમચી ઘરનું જમાવેલું દહીં લીધેલું છે। દહીં વધારે ખાટું નથી। હવે દહીંમાં મસાલા કરી લેશું। મસાલામાં 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ ગુવારના શાકમાં થોડો ચડિયાતા મસાલા કરશો તો શાક વધારે સ્વાદિષ્ટ બનશે। સાથે 5 ચમચી જેટલી હળદર ઉમેરશું। આપણે ગુવાર બાફવામાં પણ હળદર ઉમેરેલી છે, એટલે ધ્યાન રાખીને ઉમેરવાની। 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું। અડધી ચમચી મીઠું ઉમેરશું। સાથે નાની 1 ચમચી ચણાનો લોટ લીધેલો છે। ચણાનો લોટ ઉમેરવાનું ખાસ ધ્યાન રાખજો, નાની ચમચી જેટલો જ ઉમેરવાનો છે। જો ચણાનો લોટ તમે વધારે ઉમેરી દેશો ને તો શાકની ગ્રેવી વધારે ઘટ થઈ જશે, પરિણામે શાકમાં તમારું ઉમેરેલું તેલ બિલકુલ નહીં દેખાય। હવે બધો જ મસાલો એક વખત સરસ મિક્સ કરી લેશું। આ રીતે દહીં સાથે મસાલા પેસ્ટ તૈયાર કરશો ને એટલે દહીંમાં મસાલા એકદમ સરસ ફૂલી જશે અને શાકમાં મસાલાની એકદમ સરસ ફ્લેવર આવી જશે। હવે આ બધો જ મસાલો સરસ મિક્સ કરી લીધો છે। તો સાથે 1 નાની ચમચી જેટલો ગોળનો પાવડર ઉમેરશું। તમે ગોળ ઉમેરી શકો છો કે પછી ખાંડ પણ ઉમેરી શકો છો, અને ગળાશ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ ગુવારના શાકમાં થોડી ગળાશ નાખશો ને તો શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે। હવે અહીં આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। ગુવારમાં 2 સીટી થાય પછી આગળની પ્રોસેસ કરશું। અહીંયા કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને કુકરની હવા રિલીઝ થઈ ગઈ છે। ગુવાર ચેક કરી લઈએ। અહીંયા તમે જુઓ કે ગુવાર 80% જેટલો કૂક થયેલો છે। આપણે ગુવારને આટલો જ કૂક કરવાનો છે। વધારે જો ગુવાર બફાઈ જશે ને તો એકદમ મેસી ગુવાર થઈ જશે, એટલે ગુવાર બાફવામાં માત્ર 2 જ સીટી કરવાની, એ વાતનું ધ્યાન રાખવાનું। હવે બાફેલો ગુવાર છે આપણે એક ચાયણામાં લઈ લેશું। હવે અત્યારે આપણે ગુવારની શીંગો આખી કેમ રાખેલી એ તમને જણાવી દઉં। આ ગુવારની શીંગોમાંથી આપણે જે સાઈડનો રેસાનો ભાગ છે ને એ અલગ કરવાનો છે। તમે જોઈ શકો છો કે આરામથી રેસાનો ભાગ એકદમ સરસ અલગ થઈ જાય છે, એટલે આ રીતના આખી શીંગમાંથી રેસાનો ભાગ ઝડપથી દૂર કરી શકશો। જો તમે શીંગના 2 ટુકડા કરેલા હશે તો રેસા દૂર કરતાં થોડી વધારે વાર લાગશે। આ શાક સ્વાદમાં એટલું મીઠું થાય છે ને કે ફ્રેન્ડ્સ, તમે કુવાણા ગુવારનું શાક કરવાનું ભૂલી જશો, એટલું સરસ સ્વાદિષ્ટ આ શાક તૈયાર થાય છે। તો આ રીતે બધા જ ગુવારમાંથી આપણે રેસા અલગ કરી લેશું। અહીંયા બધા જ ગુવારમાંથી રેસા અલગ કરી લીધા છે અને આપણે જે ગુવારનું પાણી કાઢેલું છે એ પાણી આપણે વેસ્ટ ગણીને ફેંકી નથી દેવાનું। એ પાણીનો આપણે આગળ ગ્રેવીમાં ઉપયોગ કરી લેશું, કારણ કે આમાં ઘણા બધા પોષક તત્વો રહેલા હોય છે, એટલે ક્યારેય પણ તમે કોઈ પણ શાક બાફીને બનાવો તો પાણીનો હંમેશા ગ્રેવીમાં ઉપયોગ કરી લેવાનો। હવે શાક બનાવશું। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં તેલમાં અડધી ચમચી અજમો ઉમેરશું। અજમો આ રીતે હાથેથી ચોડીને ઉમેરી દેશું। અજમો ઉમેરવાથી ગુવારના શાકનો સ્વાદ બહુ સરસ આવશે, સાથે શાક પચવામાં પણ હળવું રહેશે। સાથે 1 ચમચી લસણવાળી ચટણી પણ ઉમેરી દેશું। હું તૈયાર લસણવાળી ચટણી રાખું છું એટલે લસણની ચટણી ઉમેરું છું, પણ જો તમે લસણ ઉમેરવાના હોય તો લસણના ટુકડા કરીને કે ખાંડીને પણ ઉમેરી શકો છો। લસણની ચટણી તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। લસણની ચટણીનો વિડીયો ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે,
એક વખત બનાવીને 1 મહિના સુધી સ્ટોર કરી શકો એ રીતે મેં લસણની ચટણી બનાવેલી છે। અહીંયા તમે જુઓ કે લસણની ચટણી તેલ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। તો એક મીડિયમ સાઇઝનું ટમેટું બારીક સમારીને રાખેલું છે એ ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું જેથી તેલમાં ઉમેરેલી લસણની ચટણી બિલકુલ કાળી ના પડે। ટમેટા થોડા સોફ્ટ થાય એટલે જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એ ઉમેરી દઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે દહીંમાં ઉમેરા બધા જ મસાલા એકદમ સરસ ફૂલી ગયા છે। આ રીતે મસાલા પેસ્ટ કરવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવે છે। મસાલા પેસ્ટ પણ એકદમ સરસ મિક્સ કરી લેશું। અહીંયા મસાલા પેસ્ટ તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધી છે। થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું। અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે મસાલા પેસ્ટમાંથી તેલ એકદમ સરસ અલગ પડી ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે। હવે જે બાઉલમાં આપણે મસાલા પેસ્ટ તૈયાર કરેલી એમાં ચમચી જેટલું પાણી ઉમેરી અને એ પાણી પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું। સરસ મિક્સ કરી લેશું। બધું જ સરસ મિક્સ કરી લીધું છે। હવે જે આપણે ગુવાર બાફી અને પાણી કાઢેલું છે એ પાણી પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું। બધું જ મિક્સ કરી લેશું। હવે જે આપણે રેસા અલગ કરી અને ગુવાર રાખેલો છે એ ગુવાર પણ કડાઈમાં ઉમેરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી લેશું। ગુવાર બફાયેલો હોવાથી વધારે આપણે મિક્સ કરવાની જરૂર નથી। આ રીતે હળવા હાથે ચમચો કરશો એટલે ગુવાર એકદમ સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ જશે અને ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર ગુવારમાં આવી જાય। ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખશું। ફાસ્ટ ગેસે ક્યારેય પણ શાક નહીં બનાવવાનું। થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોતા અહીંયા તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ એકદમ સરસ અલગ પડી ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને શાકમાં ઉપરથી 1 ચમચી ધાણા જીરું ઉમેરશું। ધાણા જીરું આ રીતે થોડું ઉપરથી ઉમેરશો ને એટલે શાકમાં બહુ સરસ સ્વાદ આવશે અને થોડી કોથમરી ઉમેરી દઈશું। તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણે બાફેલા ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે। એક વખત મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જુઓ કે લાલ ચટક અને સ્વાદમાં એકદમ મસ્ત એવું આપણું બાફેલા ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે। અને વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલો બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટા મસાલા સાથે બનેલા ગુવારના શાકની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।